આપ જોઈ રહ્યા છો ઝી 24 કલાક, હું છું હાર્દિક મોદી. હવે નજર કરીશું દિવસભરના સૌથી મહત્વના 25 સમાચારો ઉપર. એલઆરડી ભરતી એન મામલે અખિલ ભારતીય કોળી સમાજે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. એલઆરડી ભરતીમાં એસસી એસટી ઓબીસી સમાજની મહિલાઓને અન્યાય થયા મામલે પત્ર લખાયો છે. જીઆર રદ કરવાની માંગણી કરાઈ છે. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા આ સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ છે. પાટણના સાંસદ ભરતસિંહ ડાભી સત્યાગ્રહ છાવણી પહોંચ્યા હતા. ઉપવાસી મહિલાઓની છાવણીમાં પહોંચ્યા. એલઆરડી પરીક્ષા મામલે મહિલાઓ ઉપવાસ કરી રહી છે. ડાભીએ કહ્યું કે રાજ્ય સરકારને મેં વારી વાત કરી છે, જો પરિપત્ર રદ નહીં થાય તો સરકારને નુકસાન થશે. સરકાર પરિપત્ર રદ કરશે તેમનો વિશ્વાસ છે. ઉગ્ર આંદોલનની જરૂર પડશે તો સાથે રહીને કરીશું. સરકાર પર આશા છે કે સરકાર પરિપત્ર રદ કરશે. પછાત વર્ગો છે, એમના હિતોનું રક્ષણ કરવું જરૂરી છે અને એ સમાજમાંની અમે આવીએ છીએ અને એ સમાજના હિતોનું રક્ષણ કરવા માટે અમે પણ એમની સાથે છીએ. જરૂર પડે તો ઉગ્ર આંદોલનમાં અમે પણ જોડાઈશું. પરિપત્ર રદ કરવો જ પડશે. પરિપત્ર રદ નહીં થાય તો સમાજનું જે એસટી એસસી ઓબીસી જે પણ નિર્ણય કરે એની સાથે રહીશું. એસસી એસટી ઓબીસી સમાજની મહિલા ઉમેદવારને મળવા કોંગ્રેસના ધારાસભ્ય પહોંચ્યા હતા, જેમાં નવસાદ સોલંકી ચંદનજી ઠાકોર પણ પહોંચ્યા અને 1-8-2018 ઠરાવ રદ કરવાની માંગણી કરાઈ છે. 62 દિવસથી ગાંધીનગરમાં મહિલા ઉમેદવારો ધરણા અને ઉપવાસ કરી રહી છે. જે રાજ્ય સરકારનો સામાન્ય વહીવટ વિભાગનો 1-8-2018 જે પરિપત્ર રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે, એના કારણે અનુસૂચિત જાતિ, આદિજાતિ, અન્ય પછાત જાતિઓ, આર્થિક રીતે નબળા વર્ગો, આ તમામ વર્ગોમાં ને એમાં ખાસ કરીને મહિલાઓને અડહડતો અન્યાય થયો છે. 60-60 દિવસથી આ દીકરીઓ ખુલ્લા આકાશ તળે કડકડતી ઠંડીમાં આંદોલન કરી રહી છે. 20 દિવસથી તો અમરનાથ ઉપવાસ કરી રહ્યા છે. તેમ છતાં રાજ્ય સરકાર આ દીકરીઓ સાથે કોઈ પ્રકારની સંવાદની પ્રક્રિયા હજી સુધી હાથ ધરેલ નથી. એટલે આ પરમ દિવસથી સવારે 10 વાગ્યાથી અમે આ છાવણી ખાતે અનશન ઉપવાસ ઉપર 72 કલાક માટે અમે લોકો અહીં બેસવાના છીએ. રાજ્ય સરકાર જે સંવિધાનિક પ્રક્રિયાઓનું પાલન કરે અને રાજ્ય સરકારની સંવેદના જાગૃત થઈ આ બહેનો સાથે એમને સંવાદ કરે અને સંવાદ કરી અને આ પરિપત્ર, આ ઠરાવને તાત્કાલિક અસરથી રદ કરે એ એકમાત્ર અમારો આશય છે. ગુજરાતના સાંસદોએ પ્રધાનમંત્રી મોદીને પત્ર લખ્યો છે. રાજ્યના આદિવાસી સાંસદ જસવંતસિંહ ભાભોર, ગીતા રાઠવા, મનસુખ વસાવા, પ્રભુભાઈ વસાવાએ કેન્દ્ર સરકારને રજૂઆત કરી છે, જેમાં રાજ્યમાં અનુસૂચિત જનજાતિની યાદીમાં ફેરફાર કરી તેમાંથી રબારી, ચારણ અને ભરવાડ જાતિને દૂર કરવાની અરજી કરી છે. કોંગ્રેસ અને પાસના નેતા હાર્દિક પટેલ સામે રાજદ્રોહના કેસ અને અન્ય પાટીદાર યુવાનો પર કરવામાં આવેલા ખોટા કેસો મામલે આજે પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા ચિંતન શિબિર થઈ. મીટિંગમાં અલ્પેશ કથેરિયા, મનોજ પનારા, જયેશ પટેલ, ગીતા પટેલ સહિત તાલુકા અને જિલ્લાના કન્વીનરો હાજર રહ્યા. આ મીટિંગમાં હાજર રહેલા હાર્દિકના પતિ કિંજલ પટેલે કહ્યું કે આ પરિવારમાં મને સ્થાન મળ્યું છે તેનો આભાર માનું છું. હજુ પણ 50% સફળતા મળવાની બાકી છે. આપણા યુવાનો પર ખોટા કેસ થયા છે. 18 જાન્યુઆરીથી હાર્દિક ઘરે નથી. આ સમયમાં આપણે બધાએ એક થઈ લડવાની જરૂર છે. બધાના મંતવ્યો ભલે અલગ અલગ હોય, મંજિલ એક હોવી જોઈએ. સમાજની વાત આવે ત્યારે ભાજપ કોંગ્રેસ છોડી એક થવું જોઈએ. એક આંદોલનકારીની પત્નીની શું તકલીફો હોય તે કદાચ કિંજલ પટેલથી વધારે કોઈ જાણી નહીં શકતું હોય. ઉંઝામાં જ્યારે લક્ષચંડી હવન હતો ત્યારે તેમને એકલા હવનો બેસવાનો વારો આવ્યો. આજે જ્યારે પાસની ચિંતન શિબિર હતી ત્યારે તેમની બેઠકમાં હાજરી આપી હતી. વાત કરીશું કિંજલબેન સાથે. કિંજલબેન, કેવી સ્થિતિ? કારણ કે કોર્ટની કચેરીના ચક્કર એવા હોય છે, તમારે પોતે એક હવનમાં હાજરી આપવી, એકલા બેસવું પડ્યું, આજે બેઠકમાં તમારે હાજરી આપવી પડી. હાર્દિક જ્યારે ના હોય તો હાર્દિકને વતી મારે આવવું પડે એ મારી એક ફરજ છે અને એટલા માટે હું આવી છું. આગોતરા જામીનની અરજી ચાલે છે એટલા માટે હાર્દિક નથી આવી શક્યા, કારણ કે નવા નવા કેસોમાં ગમે ત્યારે ધરપકડ થઈ શકે છે, તો એટલા માટે હાર્દિક ના આવ્યા અને એમના બદલાની હું આવી છું. જ્યારે એક પતિ જો હાજર ના હોય તો એમની એમના એમના કર્તવ્યના એમના માર્ગે ચાલવું એ મારી ફરજ છે અને એ ફરજના ભાગરૂપે આજે હું અહીં આવી હતી.
આભાર તો આ હતા કિંજલબેન પટેલજીનું કહેવું છે કે જ્યારે તેમના પતિ હાજર નથી ત્યારે તેમનું કર્તવ્ય બને છે કે તેઓ મિટિંગમાં હાજર રહે. તેમનું એવું પણ કહેવું છે કે સમાજના વડીલો મોભીઓ છે, તેઓ પહેલ ના કરે તો કંઈ વાંધો નહીં. આજે બેઠક કરી એમાં સામેથી તેઓ મધ્યસ્થીના જે આગેવાનો છે તેમને પહેલ કરશે, તેમને પરિણામની આશા જે પણ હોય પરંતુ પહેલ તેઓ ચોક્કસ કરશે. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ. કોઈ પણ પ્રકારનું નિરાકરણ નહીં આવે ને ઝડપથી ઝડપથી કાર્યવાહી કરી અને કેસો પરત નહીં ખેંચાય તો એના માટે કોઈ પણ એક સેન્ટર નક્કી કરવામાં આવશે અને એના ઉપર આક્રમકતા ભરેલો અને ખાસ કરીને એ સેન્ટર ઉપર 2015માં જે કાર્યક્રમ થયો તો એવા કાર્યક્રમની ઘોષણા કરવામાં આવશે. એસસી એસટી એક્ટના સંશોધનને સુપ્રીમ કોર્ટે મંજૂરી આપી. અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ સંશોધન કાયદો 2018 પર કેન્દ્ર સરકારને સુપ્રીમ કોર્ટ તરફથી રાહત મળી. સુપ્રીમ કોર્ટે એસસી એસટી સંશોધન કાયદાને પડકારતી અરજીને ફગાવી હતી. હવે એસસી એસટી સંશોધન કાયદા હેઠળ ફરિયાદ દાખલ થયા બાદ તાત્કાલિક ધરપકડ થશે. આ સંશોધન કાયદા હેઠળ આગોતરા જામીન પણ નહીં મળે. 20 માર્ચ 2018 રોજ સુપ્રીમ કોર્ટે એસસી એસટી કાયદાના દુરુપયોગને ધ્યાનમાં રાખીને આ કાયદા હેઠળ તાત્કાલિક ફરિયાદ નોંધવા ધરપકડ કરવા પર રોક લગાવી હતી. સુપ્રીમ કોર્ટના આ નિર્ણયને કેન્દ્ર સરકારે સંસદમાં કાયદામાં સંશોધન કર્યું હતું. આ સંશોધન કાયદાને સુપ્રીમ કોર્ટે પડકાર્યો હતો. હવે સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારે સંસદમાં કરેલા સંશોધનને લીલી ઝંડી આપી છે. હવે આ કાયદા હેઠળ તાત્કાલિક ફરિયાદ ધરપકડ પણ કરાશે. देखिए एफआईआर से रिलेटेड ऑलरेडी सुप्रीम कोर्ट में जब सरकार की रिव्यू अलाउ की थी तो जो प्रोविजंस पुराने जजमेंट जिसको रिव्यू में लाए थे मार्च 2018 वाले जजमेंट को, तो उसमें क्लैरिफाई किया था कि जो भी प्रोविजंस ललिता कुमारी में दिए गए हैं उनको फॉलो किया जाएगा और प्राइमा फेसा ऑफेंस अगर नहीं है तो उसमें प्रिलिमिनरी इंक्वायरी की जाएगी. अगर 1% भी अगर प्राइमा फेसा ऑफेंस है तो उसमें सीधे एफआईआर दर्ज की जाएगी. एमने एट्रोसिटी एक्ट से 1989માં બનેલો અને નબળો એક્ટ હતો અને એ એક્ટને મજબૂત કરવાનું કામ કોંગ્રેસની સરકારો વચ્ચે આવી ત્યારે આટલો બધો સમય ગયો તો એમને કોઈ સૂઝ્યું નહોતું. નરેન્દ્રભાઈની સરકાર 2014માં આવ્યા પછી 2015માં એટ્રોસિટી એક્ટને મજબૂત કરવાનું કામ કર્યું હતું. તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, રાહુલ ગાંધીને એના પગ તળેથી જમીન જ્યારે એમના નીકળી ગઈ છે એ અત્યારે બેબાકળા થઈ ગયા છે. નરેન્દ્ર મોદીના જે લોકપ્રિયતા છે, જે 370ની ધારા અને સીએ ને બધું જે મોટા મોટા નિર્ણયો લીધા એના પછી લોકો બોખલાઈ ગયા છે અને એના માટે આ પ્રકારના મુદ્દાઓ છે. પરંતુ એમને કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર શોષિતો વંચિતો ગરીબોની સાથે છે. જૂનાગઢના કથિત મગફળી કૌભાંડ અને ગયા વર્ષે થયેલા તુવેર કૌભાંડ મામલે કિસાન કોંગ્રેસ મોટો ખુલાસો કર્યો. તમામ વિગતો અને આધારો સાથે જૂનાગઢ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. કિસાન આગેવાન પાલ આંબલિયા, ધારાસભ્ય ભીખાભાઈ જોશી, હર્ષ દ્રિપેડા સહિતના આગેવાનો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. જેવી રીતે જૂનાગઢમાં મગફળી કૌભાંડ પકડાયું અને એની અંદર તપાસના નામે મીંડું એટલે કે 3 જણાને પકડી નાખ્યું, જે ભીનું સંકેલી દીધું છે, એની સામે અત્યારે અમે કલેક્ટરને રજૂઆત કરી હતી કે જેવી રીતે કેશોદની અંદર તુવેર કૌભાંડ થયું અને એની જે તપાસ સમિતિએ જેવી રીતે કામગીરી કરી અને એમાં કંઈ કરતાં કંઈ ખોઈદો ડુંગર ને નીકળો ઉંદર જેવી જે સ્થિતિ થઈ છે એવી જ મગફળી કૌભાંડમાં પણ કરવામાં છું કે શું છે. કારણ કે કેશોદની અંદર જે જૂનાગઢ જિલ્લાની અંદર તુવેરનું વાવેતર ટોટલ છે એ 2000 હેક્ટર છે, 1251 કિલો સરકારે પ્રતિ હેક્ટરે ઉત્પાદકતા નક્કી કરી છે. એ મુજબ ટોટલ ઉત્પાદન છે એ 25,020 ક્વિન્ટલથી વધારે ન થાય, એના 25% ખરીદી કરવાની હોય એટલે 6,255 ક્વિન્ટલની ખરીદી થાય, એની જગ્યાએ 89,152 ક્વિન્ટલની જ્યારે ખરીદી થઈ ગઈ હોય ત્યારે પ્રશ્ન એ છે કે તપાસ સમિતિને આ વાત ધ્યાનમાં કેમ ન આવી. અમદાવાદના નિત્યાનંદ આશ્રમમાં વિવાદ મામલે ડીપીએસના સંચાલક મંજુલા શ્રોફનું પોલીસે નિવેદન લીધું. નિત્યાનંદ આશ્રમને ફાળવવામાં આવેલી જમીન તેમજ આશ્રમમાં બાળકોને ગોંદી રાખવા મામલે મંજુલા શ્રોફની ભૂમિકા મામલે પણ પૂછપરછ કરાઈ. સાથે જ નિત્યાનંદનો સંપર્ક ક્યારે થયો, આશ્રમ કઈ રીતે બન્યો તેની પણ તપાસ કરવામાં આવી છે. બાળકોની નોંધણી મામલે પણ ડોક્યુમેન્ટ પણ કબજે કરાયા છે. ડીપીએસ સ્કૂલની બાજુમાં કોરોલેટ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે નિત્યાનંદ આશ્રમની જગ્યા ફાળવવામાં આવેલી, એ શા માટે ફાળવેલી, એમાં અપહરણમાં એને ગોધી રાખવામાં સ્કૂલ તરફથી કે મંજુલા શ્રોફ તરફથી કોઈ રોલ છે કેમ, ઇન્વોલ્વમેન્ટ છે કેમ, એ બાબતે આજ વિધિવત ડિટેલમાં એનું અમે નિવેદન લીધું છે.
એ નિવેદનમાં અમને જે તપાસના કામે જે જે એની રિક્વાયરમેન્ટ એ બાબતે અમે ડિટેલમાં એને પ્રશ્ન પૂછી અને વિગતવાર નિવેદન લેવામાં આવેલ છે. એના નિવેદનમાં જણાવવામાં આવ્યું કે ભાઈ છેલ્લા એક વર્ષથી એની આ ફોનમાં વાત કરેલી નથી કે કોઈ સંપર્કમાં નથી, અને જ્યારથી અપહરણની જે સમયગાળો છે એ દરમિયાન તો ક્યારે એને નિત્યાનંદ જોડે કે કોઈ બાળકો જોતે એને વાત કરેલ નથી એવું એમને નિવેદનમાં જણાવેલ છે. ગુજરાત ઐતિહાસિક ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવતા મોસ્ટ વોન્ટેડ આરોપી મુનાફ હાલારીની ધરપકડ કરી છે. અગાઉ વર્ષ 2018માં 1500 કરોડ રૂપિયાના હેરોઇન ઝડપાયું હતું, જેનો આરોપી મુનાફ હાલારી છે. પાકિસ્તાનથી ડ્રગ લાવવામાં પણ તે મદદ કરતો હતો. જેવું મુનાફ મુંબઈ પહોંચ્યો ત્યારે દબોચી લેવાયું છે. વર્ષ 1993માં મુંબઈ બ્લાસ્ટમાં પણ મુનાફનો મોટો હાથ હતો. મુનાફ દાઉદ ઇબ્રાહીમની ડી કંપનીનો સભ્ય પણ રહી ચૂક્યું છે. પોલીસે તપાસ હાથ ધરી છે. એ નૈરોબીથી દુબઈ જવાનો છે અને વાયા બોમ્બે જવાનો છે, જે આધારે ગુજરાત એટીએસે બોમ્બે એરપોર્ટ ઉપરથી એને ધરપકડ કરેલી છે. ઉર્ફે મોહમ્મદ અનવર, જે અગાઉ 93 બ્લાસ્ટમાં વોન્ટેડ આરોપી છે, એની આરસીએન પણ ખોલવામાં આવેલી છે સીબીઆઈ દ્વારા. આ આરોપી જે તે વખતે એમાં એનો જે રોલ હતો બ્લાસ્ટમાં, એની અંદર એણે પોતે 3 સ્કૂટર બ્લાસ્ટમાં જે આરડીએક્સ ભરી અને જે સ્કૂટર મૂકવામાં આવેલા એ 3 સ્કૂટરો આરોપી દ્વારા ખરીદવામાં આવેલા. આ આરોપી પોતે ચોખાનું ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરતો હતો. આ ચોખાના ઇમ્પોર્ટ એક્સપોર્ટના આડ લઈ અને આરોપીની જે એક કાવતરું હતું કે જે આની અંદર દરિયાના રૂટ દ્વારા ગુજરાતના દરિયા કિનારે જે નાર્કોટિક્સની સાથે સાથે એક્સપ્લોઝિવ પણ પહોંચાડવાની પેરવીમાં હતો. ઇન્ફોર્મેશન મળતા અમે એની ધરપકડ કરવામાં આવેલી છે. ગુજરાતની અંદર ગુજરાત અને ભારતમાં ડિસ્ટર્બન્સ માટે એક્સપ્લોઝિવ બ્લાસ્ટ કરવા માટેની આ લોકોની ટાઈગર મેમણ અને એ લોકોની ગણતરી હતી. વડોદરામાં ટ્રિપલ તલાકનો મામલો સામે આવ્યો છે. વડોદરાની મહિલાને ફોન પર પતિએ ટ્રિપલ તલાક આપ્યા છે. ઝારખંડમાં રહેતા પતિએ ફોન પર તલાક આપ્યા છે. પતિ અને સાસરિયા વારંવાર દહેજની માંગ કરતા હતા. પતિ અને સાસરિયા વારંવાર દહેજની માંગ કરતા હોવાની વાત સાથે જ આ મહિલાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. વડોદરાના તાંદળજા વિસ્તારમાં રહેતા એક મુસ્લિમ બહેનના 2009ની આસપાસ લગ્ન થયેલા હતા અને એમને એક બાળક થયા બાદ એમના પતિ, કે જે મૂળ નિવાસી ઝારખંડ બાજુના છે, એમના એ કતાર જતા રહેલા અને એમના પત્નીને બાળકીને લેવા નોતાયેલા. વચ્ચે વચ્ચે જ્યારે આવે ત્યારે એમને શારીરિક માનસિક ત્રાસ આપતા હતા અને દહેજની પણ માગણી થતી હતી. દરમિયાન કતારથી પરત આવ્યા ત્યારે ત્યાં ઝારખંડમાં અમને ટેલિફોનિક સંપર્ક એમનો કર્યો. ટેલિફોન પરની વાતચીતમાં આ જે ભાઈ છે ઇફ્તિકાર, જે આ બેનના હસબન્ડ છે, એમણે ત્યાંથી જ ટેલિફોન પર એમને ગંદી ગાળો આપી અને હિન્દીમાં તલાક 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 એ રીતે કરી અને ત્યાંથી જ એમને તલાક આપી દીધા એવી ફરિયાદીની રજૂઆત છે. પીએમ મોદી અને અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની સંભવિત મુલાકાત મામલે મહત્વપૂર્ણ પરિપત્ર જાહેર કરાયો છે. મ્યુનિસિપલ કમિશનર વિજય નહેરાએ મહત્વપૂર્ણ પરિપત્ર જાહેર કર્યો, જેમાં ઈએમસીના વિવિધ વિભાગોને કામગીરી સોંપાઈ છે. વિવિધ ખાતાઓના વડાને સોંપાઈ છે અલગ અલગ વિષય મુજબની જવાબદારી. જોકે હજુ પણ પરિપત્રમાં મુલાકાતની કોઈ ચોક્કસ તારીખનો ઉલ્લેખ નથી. ખેડાના મહેમદાબાદ તાલુકાના સરસવણી ગામની શાળામાં શિક્ષિકા સાથે અયોગ્ય વર્તન કરતા શિક્ષકની ધોલાઈ કરી દેવાઈ. સાથી શિક્ષિકાએ અણછાતી હરકત કરતા જ શિક્ષકને મેથી પાક ચકાયો હતો. ઘટનાના સીસીટીવી સામે આવ્યો છે, જે બાદ બંને શિક્ષકોની બદલી કરી દેવાઈ. જે રદ કરાવવા શિક્ષકે ઉપવાસ આંદોલન શરૂ કર્યું, જે મામલે વાલીઓ વિદ્યાર્થીઓ કલેક્ટરને શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી કરવા રજૂઆત કરી છે. જો શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી ન થાય તો વિદ્યાર્થીઓ સાથે ગ્રામજનો પણ ઉપવાસની ચીમકી ઉચ્ચારી. બનાસકાંઠાના ઇકબાલગઢમાં ટ્રિપલ અકસ્માત સર્જાયો. કાર, લક્ઝરી બસ, ટ્રક વચ્ચે સર્જાયેલા ગમખવાર અકસ્માતમાં 4 લોકોના મોત થયા છે, 10થી વધુ લોકો ઘાયલ થયા છે.
ઘાયલોને હોસ્પિટલ ખસેડાયા છે. રાજકોટમાં લગ્નની લાલચ આપી દુષ્કર્મ કરવાની ફરિયાદ નોંધાઈ છે. રાજકોટના સાધુ વાસાવાણી રોડ પર રહેતી મહિલાને ફેસબુક પરથી એક યુવક સાથે પરિચય થયો હતો. જયદીપ નામના આરોપીએ અપહરણિત હોવાનું બહાનું કાઢીને મહિલા સાથે દુષ્કર્મ કર્યું, જે બાદ તે પરિણિત હોવા છતાં બળજબરીપૂર્વક બળાત્કાર કર્યો હતો. મહિલા સાથે દુષ્કર્મ બાદ ધમકીઓ મળતા મહિલાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આરોપીએ તેના 3 મિત્રો દ્વારા મહિલાને ધમકીઓ આપતા ફરિયાદ દાખલ કરાઈ છે. ભોગ બનનારને જામનગરના નિવાસી જયદીપ દેવાય ડવ 9 માર્ચ 2019 ની અંદર ફેસબુક દ્વારા ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી તેમના સંપર્કમાં આવી. લગ્ન જીવન ચાલુ હોવા છતાં પણ તેઓના ડિવોર્સ થઈ ગયા છે તેવી હકીકત જણાવી કોર્ટ મેરેજ કર્યા, લગ્નનું જણાવી અને અવારનવાર તેઓ સાથે શારીરિક સંબંધ બાંધેલે, ક્યારેક તેની સાથે બળજબરીપૂર્વક પણ શારીરિક દુષ્કર્મ કરેલું હોય જે બાબતેની ફરિયાદ અત્યારના પોસ્ટે કરવામાં આવેલી છે અને એ અંગેની તપાસ ચાલુ છે. રાજકોટ મધ્યસ્થ જેલમાંથી વધુ એક વખત મોબાઈલ મળી આવ્યો છે. અમદાવાદની સ્કવોડે કરેલી ઝડપી દરમિયાન મોબાઈલ ફોન મળી આવ્યો છે. તો જેલના દવાખાના વિભાગમાં આવેલા ડોક્ટરના ઓપીડી રૂમમાંથી ચાલુ મોબાઈલ ફોન મળી આવ્યો. આ મામલે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં અજાણ્યા કેદી વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. રાજકોટ ડેરીએ પશુપાલકો માટે આપેલા માઠા સમાચારથી ચિંતાનો માહોલ જોવા મળ્યો. કેન્દ્ર સરકાર દ્વારા પશુપાલકોને ઊંચા લાવવાની વાત અહીં ફોગટ થઈ હોવાનું પશુપાલકો માની રહ્યા છે. હજારો પશુપાલકોને પ્રતિ કિલો ફેટે મળતા 640ની જગ્યાએ હવે 620 થતા અસર થવાની શક્યતા છે. જે કિલો ફેટે 20 રૂપિયાનો ઘટાડો કર્યો છે એના હિસાબે હવે આ ખેડૂતોને એક બાજુ આવક ડબલ કરવાનું કહે છે સરકાર, અને જો આ દૂધમાં ભાવ ઘટાડો કરે એની સામે જેનો નિરણ છે, ખોળ છે, કપાસિયા છે, એમાં પુષ્કળ ભાવ વધે છે તો આ ખેડૂતોને બે બાજુથી નુકસાની છે. જે સરકાર ધારે છે એ પ્રમાણે ભાવ વધ ઘટ ગમે ત્યારે કરે છે અને એનું નુકસાની છેલ્લે ખેડૂતોને અને પશુપાલકોને જ ભોગવવાનું રહે છે. રાજકોટ ડેરીએ એક ફેટના કિલોના 20 રૂપિયા જેવો ભાવ ઘટાડો કર્યો છે, માતબર રકમનો ભાવ ઘટાડો કર્યો છે, જેની સીધી અસર 50,000થી વધુ પશુપાલકોના સીધા પરિવાર પર પડશે. જે આ ડેરીઓ છે, જે સહકારી ક્ષેત્રની ડેરીઓ છે, એણે જ આ ખેડૂતોને, પશુપાલકોને અને માલધારીઓના પરિવાર પર ડેરો નાખ્યો છે. આ નિંદનીય છે. છતાં પણ જો આ બધાએ મફત આપવું જ છે બધાને તો આપો, પણ તો આ પશુપાલકોને એની સામે સબસિડી આપો એવી નીતિઓ તમે બનાવો એવી અમે આશા રાખીએ છીએ. પાટણમાં અંગ્રેજી વિષયના પ્રોફેસરની આત્મહત્યા થઈ છે. નિવાસસ્થાનના બીજા માળે રૂમમાં કરી આત્મહત્યા. અંગ્રેજી વિષયના પ્રોફેસરે અગમ્ય કારણસર આત્મહત્યા કરી છે. પ્રોફેસરની આત્મહત્યાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગર કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ કથળાતા વેપારીઓ મેદાને ઉતર્યા. વિશાળ રેલી યોજી જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી. આંગળિયા પેઢી અને વેપારીના અપહરણ મામલે વેપારીઓમાં રોષ. આરોપીની અટકાયત કરવા વેપારીઓની ઉગ્ર માંગ છે. તો યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો શહેરમાં બંધનું એલાન કરવાની વેપારીઓએ ચીમકી આપી છે. હાલમાં મંદી અને કોરોના વાયરસના કારણે પહેલા જ હીરા ઉદ્યોગને મોટો ફટકો લાગ્યો છે. ત્યારે રત્નકલાકારો પર લાગતા વ્યવસાય વેરાનો લઈને રત્નકલાકારોને નુકસાન થઈ રહ્યું છે, જેને લઈને સુરત રત્નકલાકારોનું 20 લોકોનું પ્રતિનિધિમંડળ આજે ગાંધીનગર પહોંચ્યું. રત્નકલાકારોના પ્રતિનિધિમંડળે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની મુલાકાત કરી, જ્યાં તેમણે રત્નકલાકારો પર લાગતા વ્યવસાય વેરો નાબૂદ કરવાની રજૂઆત કરી છે. ઉત્તરના બર્ફીલા પવનનું જોર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ફરી એક વખત ગુજરાત સહિત અનેક રાજ્યોમાં તાપમાનનો પારો ગગડ્યો છે. અનેક શહેરોમાં કડકડતી ઠંડીથી જનજીવન અસ્ત વ્યસ્ત થયું છે અને હજુ કોલ્ડવેવની અસર વર્તાવવાની આગાહી પણ થઈ છે. તો થોડા દિવસમાં ઠંડીમાં રાહત બાદ ગુજરાતમાં તાપમાનનો પારો ગગડ્યો છે. રાજ્યમાં ઉત્તર પૂર્વ દિશા તરફથી ઠંડા પવન ફૂંકાવાના કારણે કાતિલ ઠંડીનો અનુભવ ફરી એકવાર થઈ રહ્યો છે. તો નલિયામાં તાપમાનનો પારો 6 ડિગ્રીની આસપાસ છે, જ્યારે અમદાવાદમાં
ફરી 12 ડિગ્રીની આસપાસ પારો નોંધાયો છે. આ સાથે જ ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલા સીએએ એનઆરસીની વિરુદ્ધ દિલ્હીના શાહીનબાગમાં ઘણા લાંબા સમયથી ધરણા થઈ રહ્યા છે. સુપ્રીમ કોર્ટે હવે મામલે વાંધો વ્યક્ત કર્યું છે. કોર્ટે કહ્યું કે જાહેર માર્ગને કોઈ કેવી રીતે બંધ કરી શકે? જો બધા જ લોકો આવી રીતે જાહેર જગ્યા પર વિરોધ પ્રદર્શન કરવા લાગશે તો દેશનું શું થશે? સુપ્રીમ કોર્ટે શાહીનબાગમાંથી પ્રદર્શનકારીઓને હટાવવાની અપીલ કરનારી અરજી ઉપર કેન્દ્ર, દિલ્હી સરકાર અને પોલીસે નોટિસ પાઠવી છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ફ્રી વીજળીનો મુદ્દો લગભગ અસરકારક નીવડ્યો છે, કારણ કે આ ચૂંટણીમાં પ્રચાર દરમિયાન આપ, કોંગ્રેસ અને ભાજપે દિલ્હી જનતાને ફ્રી વીજળી આપવાનું વચન આપ્યું. જોકે દિલ્હીમાં કેજરીવાલ સરકાર પહેલેથી 200 યુનિટ વીજળી ફ્રીમાં આપી રહી છે. ખાસ વાત તો એ છે કે ફ્રી વીજળીના મુદ્દે જેની ચૂંટણી પરિણામ અસરકારક નીવડ્યા છે એ જોતા જ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ પણ રાજ્યમાં તેની ઘોષણા કરી છે. મમતા સરકારે ફ્રી વીજળીની જાહેરાત કરતાં કહ્યું કે 3 મહિનામાં 75 યુનિટ વીજળીનો ઉપયોગ કરનારને બિલ મોકલવામાં નહીં આવે. હિન્દુ સમુદાય એટલે ભાજપ નહીં, ભાજપનો વિરોધ એટલે હિન્દુઓનો વિરોધ નહીં. આ નિવેદન આપ્યું છે સંઘના નેતા ભૈયાજી જોશીએ. ભૈયાજી જોશીએ ગોવામાં કહ્યું કે આપણે એવું ન માનવું જોઈએ કે ભાજપનો વિરોધ એ હિન્દુઓનો વિરોધ છે. આ એક રાજકીય લડાઈ છે જે ચાલતી રહેશે. ભૈયાજી જોશીએ ગોવામાં વિશ્વગુરુ ભારત પરના ભાષણ દરમિયાન એક પ્રશ્નના જવાબમાં આપ્યું હતું. જોશીએ કહ્યું કે તમારો સવાલ હિન્દુઓ જ હિન્દુઓના દુશ્મન છે એટલે ભાજપના દુશ્મન છે. હિન્દુ સમુદાયનો મતલબ ભાજપ નથી. જ્યારે એક હિન્દુ બીજા હિન્દુની સામે લડે છે ત્યારે તે ધર્મને ભૂલી જાય છે. એટલે સુધી કે છત્રપતિ શિવાજી મહારાજને પણ પોતાના પરિવારના વિરોધનો સામનો કરવો પડ્યો હતો. દિલ્હીમાં સીએ એનઆરસીનો વિરોધ કરી રહેલા જામિયા મિલિયાના વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે ઝપાઝપી થતા અનેક વિદ્યાર્થીઓ ઘાયલ થયા. વિદ્યાર્થીઓ સંસદ તરફ કૂચ કરી રહ્યા હતા. આ સમયે પોલીસે તેમને અટકાવવા ઝપાઝપી થઈ હોવાના અહેવાલ છે. કેટલાક વિદ્યાર્થીઓનો આરોપ છે કે તેમના પર પોલીસે હુમલો કર્યો છે. પ્રદર્શન કરતા વિદ્યાર્થીઓએ પોલીસ પર પાણીના પાઉચ ફેંક્યા. વિદ્યાર્થીઓ પર લાઠીચાર્જ પણ થયો હતો. છત્તીસગઢમાં બીજાપુર જિલ્લામાં પામેર પોલીસ સ્ટેશનમાં નક્સલીઓ અને સીઆરપીએફ જવાનો વચ્ચે અથડામણ થઈ. અથડામણમાં એક નક્સલી ઠાર થયો છે, જ્યારે 2 જવાન શહીદ થયા છે. ફોર્સ રવાના હુઆ થા કોબ્રા કા ઓર આજ ઉનકે સાથ એક્સચેન્જ ઓફ ફાયર હુઆ હૈ નક્સલીઓ કા ઓર એક નક્સલ ડેડ બોડી ભી ઉનકો મિલી હૈ ઓર 2 જવાનો કો ગોલી લગી હૈ જો અબ તક કી જાનકારી કે અનુસાર શહીદ હો ગયે હૈ ઓર 5-6 લોગ ઘાયલ હૈ. અભી હમ હમારા પ્રાઇમરી જો મૂલ હૈ વો ઉને નિકાલના હૈ, રેસ્ક્યુ કરના હૈ. અભી રેસ્ક્યુ કી તૈયારી ચલ રહી હૈ ઓર ઓપરેશન કે લિયે અતિરિક્ત બલ ભી એસટીએફ ડીઆરજી કા મેને ભેજને કો આઈજી કો નિર્દેશિત કિયા. તો ટોપ 25 માં હાલ બસ આટલું જ. દેશ વિદેશના તમામ સમાચારો માટે આપ જોતા રહો ઝી 24 કલાક.